તારું હેડો લે હું આવું છું ઘરમાં બધી ધ્યાન રાખજો પાછા અલી પણ ચો જોઈશ હું આ બંધાઈ દીધા શકન ચો જોઈશ પૂછીને ચો ઉપરી સા ટાટ માટ તૈયાર થઈને એ તો કે મો હણિયોમાં જઉં છું લાખ હેડો આવું હોય તો અલી પણ હરખી રીતે જવાબ આલવા હું જાય છે તારા બાપાનું અરે એ બાપા સુધી તો પોતા જ ના કહી દઉં અને 2 કલાકથી ઘરમાં ઓટા મારતી હતી તાને ના તો પૂછા તું જાણે ચોક ને એકરો એટલે બાયનામ પહોંચું તાને પાછળથી જ બૂમ પાડવાની ચો જોઈશ એમ કઈ અલી પણ હું થઈ ગયું છે ખાલી પૂછ્યું છે મશે રહી જો એટલું જોર ચમ કરે છે તું કરું જ ને મારી બાજુવાળી બેન પણ મીટલીને છોકરા વાળા જોવા આયા છે ને જત તમે પાછળથી શકન બંધાઈ દીધા અલી મોકરા જેવી એવું શકન બકન કોઈ નહીં હતું ને તારી બેન પણી છે ને તો શકન જોઈન કરો શકન જોયા વગર કરો એનું ચોકઠું ચોય બંધાય એવું મને નહીં લાગતું એમ નહીં તા મારું ચો બંધાયું હતું આ તો મારો કરમ ફૂટેલો કે હું તમને પટકાઈ નકર ચોય અત્યારે ઓઢા આખલાન જેમ રખતા હોત તમે અરે રવા દે તું હું કહેતી હતી મારા માટે તો લાઈનો લાગતી હતી લાઈનો અરે હું બોડું લાઈન તમને કોઈ લાઈનમાં ના આપે હવા દે હું વાતો કરો છો સોન ને લે હું એ ચો ગોડા મોડલ જોડે માથાકૂટ કરું છું હા એ વાત સાચી છે તો તું જાણ તારી બેન પણી વિશે છોકરો વાન હારું હારું કે હું ખબર કદાચ તારી બેન પણીનું લંગડ્યું લટકાઈ જાય અરે હું આ જતન વતત તમે શકન બંધાઈ દીધા છે હું ભોડું જાય હવે હું કરું જવું કે ના જવું જાય ને કોક નવું થહે તો મેલ ને શાલ મને તો જવા દે વીરને જરી બરેલા અલી જલપારી ચોને એકરી છે ચો ચોઈસ પતિ જીવ મિતલીની હગાઈ પહેલા જ છૂટું તમારી હોશ કૂટવાને એકરી શું હેડો તમે આવતો હોય તો તમારા નામની સાત્યો કૂટવાની છે હેડો